नमस्कार, आप જોઈ રહ્યા છો આપણો ગુજરાત બુલેટિન। રાજ્યના તમામ ખાસ સમાચારો સાથે હું છું ઝરણા। સમાચારો મળી રહ્યા છે, દૂધ અને બટાકા બાદ હવે બનાસ ડેરી છાણ પણ ખરીદશે। પશુપાલકો બનાસ ડેરીને છાણનું વેચાણ કરી શકશે। રૂપિયા 32 કરોડના ખર્ચે ગોબર ગેસ પ્લાન્ટ શરૂ કરાશે। ડીસાના દામાખામ ગામ ખાતે આ પ્લાન્ટ શરૂ કરવામાં આવશે, જ્યાં બનાસ ડેરી ચાર મોટા પ્લાન્ટ બનાસકાંઠામાં સ્થાપશે। સેન્દ્રીય ખાતર અને સીએનજી ગેસ પ્લાન્ટ બનાવાશે। आखा देश में सौ प्रथम वक्त गुजराती बनास डेरी आ प्रकार की पहल करवा जा रही है। तो पशुपालकों माटे एक सारा समाचार, हवे छाणनु पण तेओ करी शकशे वेचाण। गोबर गैस प्लांट शुरू थवा जई रह्यो छे अने सौथी पहला ते गुजरात में स्थपाई रह्यो छे, त्यारे तेने पशुपालकों ने जरूर थी कही शकाय के एक राहत अने एक आनंद ना समाचार। देश में सौ प्रथम वक्त बनास डेरी आ प्रकार की पहल करवा जा रही है, जहां गोबर गैस प्लांट स्थापवामां आवशे अने साथे ज जे पशुपालकों दूधनुं वेचाण करता हता तेओ हवे डेरीने छाणनुं पण वेचाण करी शकशे। एटले कही शकाय के वधु एक मोटी खबर पशुपालकों माटे। आ प्रकारनी खबर आवतानी साथे ज पशुपालकोमां पण एक आनंदनी लागणी जोवा मळी रही छे। अत्यार सुधी दूध बटाका खरीदवामां आवी रह्या हता। उल्लेखनीय है कि आ अंगे बटाका की खरीदनी जाहरात है शंकर चौधरी द्वारा करवामां आवी हती, त्यारे हवे दूध और बटाका बाद वधु एक मोटी जाहरात, ज्यां पशुपालकों पास थी छाण पण खरीदवामां आवशे। बनास डेरी द्वारा पशुपालकों बनास डेरी ने छाणनुं पण हवे वेचाण करी शकशे। कही शकाय कि अत्यार सुधी जे दूधनुं वेचाण करवामां आवतुं हतुं, जे पशुपालकों पोताना आंगणे गाय अने भैंस बांधता हता, तेओ हवे तेमना छाणनुं पण वेचाण करीने जे प्रकारे तेओ नफो रळी शकशे, पशुपालको माटे एक सारा समाचार चोक्कसथी कही शकाय। बनास डेरीने हवे छाणनुं पण वेचाण करी शकशे पशुपालको, ज्यां रूपिया 32 करोड़ना खर्चे गोबर गैस प्लांट शुरू करवामां आवी रह्यो छे। गोबर गैस प्लांट डीसाना दामा गाम खाते शुरू कराशे। बनास डेरी चार मोटा प्लांट बनासकांठामां आंगे स्थापशे, जेमां सेंद्रीय खातर अने सीएनजी गैस प्लांट बनावामां आवशे। तो सौथी मोटी खबर, जे आखा देश में सौ प्रथम वक्त गुजरातनी बनास डेरी आ प्रकारनी पहल करवा जई रही छे, जहां हवे छाणनुं पण वेचाण थई शकशे अने डेरी ए छाण खरीदशे, एना बदलामां रूपिया आपवामां आवशे पशुपालकोने, जेना कारणे तेमना नफामां पण वधारो थशे, वधु रूपिया रळी शकशे तेओ। तो साथ ज गोबर गैस प्लांट नो जे खातमुहूर्त थशे तेना थकी पशुपालकों ने एक मोटी राहत, ज्यां अत्यार सुधी दूधना भावने लईने क्यारेक तेओमां नाराजगी प्रवर्ती हती। बटाकानु खरीद पण शुरू करी देवामां आवी बनास डेरी द्वारा। हवे वधु एक पहल करवा जई रही छे, जेमां छाणनी पण खरीदी करवामां आवशे, जेमां सीएनजी गैस प्लांट बनावाशे। सेंद्रीय खातर अने सीएनजी गैस प्लांट अहीं बनावाशे, जेना कारणे पशुपालको हवे बनास डेरीने छाणनुं पण वेचाण करी शकशे। अने हवे जोईए अन्य समाचार, वात करीए चूंटणीना धमधमाटनी। तो आज जाहिर थशे लोकसभा चूंटणी की तारीखों। सांजे 5 वागे चूंटणी पंचनी प्रेस कॉन्फरेंस योजाशे, जेमां आगामी लोकसभा चूंटणी की तारीखों जाहिर कराशे। लोकसभा की चूंटणी 6-9 तबक्का में योजाई शके छे, ज्यारे के 5 राज्यों की विधानसभा की चूंटणी नुं पण एलान कराय तेवी शक्यता सेवाई रही छे, जेमां ओडिशा, सिक्किम, अरुणाचल प्रदेश और आंध्र प्रदेश सहित जम्मू काश्मीर में विधानसभा चूंटणी एलान आज की प्रेस कॉन्फरेंस में चूंटणी पंच द्वारा कराई शके छे। चूंटणी की जाहरात की साथ ज आचार संहिता पण लागू थई जशे। प्रेस कॉन्फरेंस करी सांजे 5 कलाके चूंटणी की तारीखों जाहिर करवामां आवी शके छे। 6-9 तबक्कावार चूंटणी योजाई शके छे ते प्रकारनी शक्यताओ छे। तो साथे ज 5 राज्यों की विधानसभा चूंटणी नुं पण एलान आ प्रेस कॉन्फरेंस थकी करवामां आवी शके छे, जेमां ओडिशा, सिक्किम, अरुणाचल प्रदेश में विधानसभा चूंटणी योजाई शके छे, आंध्र प्रदेश और जम्मू काश्मीर में विधानसभा चूंटणी की तारीखनुं एलान जे छे ते आजे योजाई रहेली प्रेस कॉन्फरेंस दरमियान करवामां आवशे। बीजी तरफ कांग्रेस द्वारा सतत आक्षेप करवामां आवी रह्या छे के जाते करीने भाजप द्वारा चूंटणीनी तारीखो जेम जेम लंबावाय
जेम जेम मोड़ी जाहेरात थाय ते प्रकारना प्रयत्नों करवामां आवी रह्या छे, कारण के तेना थकी भाजप जे छे ते सरकारी खर्चे पोताना जाहेर कार्यक्रमों योजी शके अने नवा नवा कार्यक्रमों आयोजित करी शके। त्यारे आ प्रकारना आक्षेपो वच्चे आजे सांजे 5 कलाके जे चूंटणी पंच प्रेस कॉन्फरन्स योजवा जई रह्यू छे तेमां लोकसभानी चूंटणीनी तारीखो जाहेर थई शके छे। तो लगभग थोड़ो समय बाकी छे, आ समय नी अंदर हवे कांग्रेस अने भाजप बे मुख्य पक्षों जे छे ते चूंटणीनी तड़ामार तैयारीओ आरंभी चुक्या छे। त्यारे हवे ज्यारे आजे सांजे चूंटणी पंच द्वारा प्रेस कॉन्फरन्स थवा जई रही छे, त्यारे चूंटणी तारीखोनी साथे साथे लोकसभानी चूंटणी तारीखोनी साथे 5 राज्यों की चूंटणी तारीखो पण जाहेर थाय ते प्रकारनी शक्यताओ छे। साथे ज खास तो 6-9 तबक्का में चूंटणी योजाई शके छे ते प्रकारनी शक्यताओ छे। उल्लेखनीय छे के 2014 दरमियान 9 तबक्का में योजाई हती चूंटणी, मतदान योजायुं हतुं, त्यारे हवे फरी एक वक्त ज्यारे लोकसभा चूंटणी 2019 आवी रही छे, 17मी लोकसभा जेमां चूंटणी तारीखो आजे जाहेर थवा जई रही छे, त्यारे कई हशे तारीखो? तमाम पक्षो एडीचोटीनुं जोर लगावी लोकसभा चूंटणी जीतवाना प्रयत्नोमां लागी गया छे, तो अलग अलग बैठकों पर थी कया सक्षम उम्मीदवार ने उतारवा अने बैठकों झब्बे करवी ते माटेना प्रयासों में पण सतत तमाम पक्षों कार्यरत होवानुं लागी रह्युं छे। एक तरफ गुजरातनुं राजकारण पण गरमायेलुं छे, ज्यां एक तरफ लोकसभा चूंटणीनी तारीखो आजे जाहेर थई शके छे अने बीजी तरफ कांग्रेसना केटलाक धारासभ्यो जे भाजपनो केसरियो धारण करी रह्या छे, त्यारे कांग्रेस माटे चूंटणी प्रचार तो दूरनी वात छे परंतु पोताना नाराज धारासभ्योने करी ते कांग्रेसमां साचवी राखवा ते एक मोटो पड़कार छे। ज्यां एक तरफ भाजप जे छे ते लोकसभा चूंटणीने लईने पोते गत टर्ममां मेळवेली बैठकोमां लीड कई रीते वधारी शके तेना प्रयत्नोमां लागी गई छे, तो सामे पक्षे कांग्रेस जे छे ते कई रीते वधारेमां वधारे बैठको कब्जे करी शके तेना प्रयासमां लागी छे। परंतु साथे ज कांग्रेस माटे वधु एक मोटो पड़कार ए पण छे कि पोताना तमाम धारासभ्यो तेने मनावीने पोतानी पासे ज राखे, बाकी जे विस्तारों जे छे ते विस्तारोमां कांग्रेस वधु मजबूत पकड़ धरावे छे, त्यांथी भाजप तेना धारासभ्यो झूठवी लेवाना आक्षेपो कांग्रेसे कर्या छे। आ तरफ हालनी स्थिति 336 बैठको भाजप पासे छे, गुजरातमां कुल 26 बैठको छे भाजप पासे, दिल्हीमां 7 बैठको, आम कुल मळीने जोवा जोईए तो एनडीए पासे 342 बैठको छे, भाजप पासे 336, कांग्रेस पासे मात्र 60 अने अन्य पासे 147 बैठको, गुजरातमां 26 बैठको, 26 बैठको पर भाजपे कब्जो जमावेलो छे। 336 अने कुल मळीने गठबंधननी साथे बैठको गणीए तो 342 बैठको जे छे ते एनडीए पासे छे। त्यारे आ वखते एवुं कहेवामां आवी रह्युं छे कि मोदी लहेर ओछी जरूरथी थई छे, परंतु मोदी लहेर जे छे ते हजु पण यथावत होवाने कारणे हजु पण कांग्रेस माटे लोकसभा चूंटणीमां कपरा चढ़ाण जरूरथी छे। आ वखते कही शकाय के उत्तर प्रदेशमां चूंटणी प्रचारने लईने प्रियंका गांधी वाड्राने पण उतारवामां आव्या छे अने सीडब्ल्यूसीनी बैठक पण योजावा जई रही छे। एक तरफ कांग्रेस द्वारा पण ए तमाम तड़ामार तैयारीओ करी लेवामां आवी छे, जेना कारणे गत वखत करता एनडीएने कई रीते पछड़ाट आपी शकाय ते माटेनी रणनीति घड़वामां आवी रही छे। सतत गुजरात जे छे ते गुजरातमां भाजपनो गढ़ छे तेमांथी कांगरा खेरवाना प्रयत्नो पण शुरू करी देवामां आव्या छे। आपणे जणावी दईए के लोकसभा चूंटणी 2019 17मी लोकसभा माटे चूंटणी योजावा जई रही छे, मतदान योजाशे। अत्यार सुधी कही शकाय वात करीए तो 89.9 करोड़ मतदारो छे, जेमां 1.6 करोड़ नवा मतदारो आ वखते उमेराया छे, 446 पक्षोए चूंटणी लड़ी हती 2014 में, हाल 66 महिला सांसदों कार्यरत छे। 17मी लोकसभा माटे ज्यारे चूंटणी योजाई रही छे त्यारे आ एवी केटलीक सामान्य बाबतो छे के जे जाणवा जेवी छे। उल्लेखनीय छे के गत टर्ममां जे रीते लोकसभा चूंटणीमां भाजपे बहुमती मेळवी हती, 30 वर्ष बाद कोई पक्ष बहुमती साथे पोतानुं शासन जे छे ते स्थापवा जई रह्यो हतो, गठबंधन थकी 342 बैठको एनडीए मेळवी हती, त्यारे आ वखते पण मोटाभागनी बैठको कब्जे करवानो
सिलसिलो जारी रहे ते माटेना प्रयत्नों भाजप द्वारा करवामां आवशे। साथे जे कांग्रेस पण जे छे ते आक्रमक मूड में देखाई रही है। खास तो गत थोड़ा समय नी अंदर जेटली पण विधानसभा चूंटणी योजाई ते पछी गुजरात विधानसभा होय, मध्यप्रदेश होय, छत्तीसगढ़ होय, राजस्थान होय, तेमां कांग्रेस प्रदर्शन जे प्रकारे रह्युं हतुं तेना कारणे कांग्रेस में आत्मविश्वास में वधारो जरूरथी थयो छे। साथे ज अन्य प्रदेशों की बात करिए तो उत्तर प्रदेश में हवे प्रियंका गांधी वाड्रा पण छे, ते पण चूंटणी प्रचार में जोतराई चूक्या छे। बीजी तरफ सपा बसपा गठबंधन करी चूक्या छे। कांग्रेस माटे पड़कारो तो अनेक हशे, परंतु तमाम पड़कारों ने पहोंचवी वळवा माटे कांग्रेसे पण पूरेपूरी तैयारी आरंभी दीधी छे। सामे भाजप थी प्रखर रणनीतिकार वडाप्रधान मोदी और अमित शाह जे छे ते पण चूंटणी लड़वानी पूरीपूरी तैयारी में लागी गया छे। अने आ वखते फरी एकवार बहुमती साथे सरकार स्थापे ते प्रकारना प्रयत्नों शुरू करी देवामां आव्या छे। तो आ तरफ अमदावाद में कांग्रेस कार्यालय खाते बैठकों धमधमाट शुरू थई चुक्यो छे। प्रदेश प्रभारी राजीव सातव प्रदेश कांग्रेस प्रमुख बैठक में हाजर छे, तो कांग्रेस धारासभ्य पण कांग्रेस कार्यालय पहोंच्या छे। नाराजगी पूर्ण थया बाद अल्पेश ठाकुर पण कांग्रेस कार्यालय पहोंच्या छे। उल्लेखनीय छे कि गई काले अल्पेश ठाकुरे एक पत्रकार परिषद योजी हती अने कांग्रेस पार्टी नहीं छोड़ू ते प्रकारनो दावो पण कर्यो हतो। अल्पेश ठाकुर भाजप में जोड़ावानी चर्चा चाली रही हती, तो राहुल गांधी की जनसभा ने लेने पण चर्चा करवामां आवी रही छे। उल्लेखनीय छे कि सीडब्ल्यूसी की बैठक योजाई रही छे, त्यारे कांग्रेस वर्किंग कमिटी की बैठक ने लईने आ बैठक में चर्चा थाय ते प्रकारनी शक्यताओ। त्यारे आ छे के वधु वात करवा अमारा संवाददाता प्रणव पटेल जोड़ाई रह्या छे। प्रणव, बैठकों सिलसिलो शुरू कर देवामां आव्यो छे। एक तरफ सीडब्ल्यूसी की बैठक योजाई रही है, बीजी तरफ अल्पेश ठाकुर जे नाराज चली रहा था तेओ पण आजे आ बैठक में हाजरी आपवाना छे। जाणवा मांगीशुं कई रणनीति ने लईने शुं एजेंडा नक्की करवामां आवी शके छे आ बैठक में। ઘણા ચોક્કસે માની શકાય કે જે રીતે આજે તારીખ જાહેર થઈ શકે એમ છે, સાંજે 5 કલાકે પત્રકાર પરિષદ થવાની છે ચૂંટણી પંચની, તેને લઈને તેની પ્રિપરેશનના ભાગરૂપે જ પ્રદેશ પ્રભારી પ્રદેશના પ્રમુખ છે આ તમામ લોકો બંધ બારણે બેઠક કરી રહ્યા છે કોંગ્રેસ કાર્યાલય ખાતે, અને તેમાં કેટલાક ધારાસભ્યો પણ જોડાયા છે, અને સાથે જ માની શકાય કે અલ્પેશ ઠાકોર છે જે નારાજ ચાલી રહ્યા હતા અને તેઓ ગઈકાલે પત્રકાર પરિષદ કરીને સ્પષ્ટતા કરી હતી કે તેઓ કોંગ્રેસ પાર્ટીમાં જ રહેવાના છે, કોંગ્રેસ પાર્ટીનું તેઓ કામ કરશે। ત્યારે આજે ઘણા સમય પછી અલ્પેશ ઠાકોર છે કોંગ્રેસ કાર્યાલય ખાતે આવ્યા હતા અને તમામ જે બેઠકો છે બેઠકોમાં તેઓએ ભાગ લીધો હતો, અને એ પણ મનાઈ રહ્યું છે કે સીડબ્લ્યુસીની બેઠક જનસભાની જે રેલી થવાની છે આ તમામને લઈને ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ ફોકસ એ થઈ રહ્યું છે કે જો આજે તારીખો જાહેર થાય તો કોંગ્રેસ પાર્ટી કઈ રીતનું વર્ક કરી શકે છે, તેને લઈને આ બંધ મારણે મુખ્ય જે નેતાઓ છે તેના વચ્ચે આ બેઠક ચાલી રહી છે। પરંતુ સાથે જ અલ્પેશ ઠાકોરને આવવાની વાત પણ જે કોંગ્રેસ કાર્યાલય ખાતે થઈ હતી તે પણ મહત્વપૂર્ણ બની રહ્યા છે, ઘણા સમયથી તે નારાજ હતા અને આજે તેઓ કોંગ્રેસ કાર્યાલય ખાતે આવ્યા છે। અને સાથે જ બીજી જો વાત કરીએ તો ચૂંટણીની તૈયારીઓ પણ કોંગ્રેસ કરી રહી છે કે જો ચૂંટણી જાહેર થાય તો જનસભા અને સીડબ્લ્યુસીની બેઠક નહીં થવાની છે, તો આચારસંહિતાના કયા નિયમો લાગુ પડી શકે છે આ તમામને લઈને ચર્ચાઓ ચાલી રહી છે, તમામ બેઠકનો ધમધમાટ થઈ રહ્યો છે। અને ઘણા બીજા એક સમાચાર આવી રહ્યા છે કે બપોરના 4 કલાકે પ્રદેશના પ્રમુખ પ્રદેશના જે બીજા પૂર્વ જે પ્રમુખ હતા અર્જુન મોઢવાડિયા અને વિપક્ષના નેતા અર્જુન મોઢવાડિયા આ 3 નેતાઓ છે પત્રકાર પરિષદ પણ ચાલુ કર્યા છે, એ પણ મનાઈ રહ્યું છે કે કોઈ ભાજપના પૂર્વ નેતાને અથવા ભાજપના કોઈ નેતાને કોંગ્રેસ પાર્ટીમાં જોડાઈ શકે છે, તેને લઈને પણ આ પત્રકાર પરિષદ જોઈ શકે છે। આ તમામની નજર રહે છે કે 4 વાગે શું પત્રકાર પરિષદ થાય છે, શું નિર્ણય લેવાય છે। પ્રણવ, કોઈ ભાજપના પૂર્વ નેતા પણ જોડાઈ શકે છે કોંગ્રેસમાં તે પ્રકારની વાત આપે કરી, શું આ નેતાઓના નામ સામે આવી રહ્યા છે કે કયા કયા નેતાઓમાંથી કોઈ એક નામની પસંદગી થઈ શકે છે? શું એ નારણ પટેલ તો નહીં હોઈ શકે, કારણ કે નારણ પટેલ કેટલાય સમયથી ભાજપ સાથે આશા પટેલને ભાજપ પણ લીધા બાદ નારાજ જરૂરથી ચાલી રહ્યા છે? ઘણા ચોક્કસ મળી શકાય, હજુ કોઈ વાતનો ફોડ નથી મળ્યો, કોઈ વાત બહાર નથી આવી, પરંતુ કોંગ્રેસ દ્વારા કહેવામાં આવ્યું છે કે 4 વાગે પત્રકાર પરિષદ થશે, તેમાં પ્રદેશના પ્રમુખ વિપક્ષના નેતા અને પૂર્વ જે પ્રમુખ અર્જુન મોઢવાડિયા આ 3 લોકો આ પત્રકાર પરિષદ કરશે, એ જાણતા સૂત્રો માહિતી આપી રહ્યા છે કે કદાચ કોઈ ભાજપમાંથી તોડીને કોંગ્રેસમાં લાવવાની વાત થશે, કારણ કે જે રીતે માહોલ બનાવવામાં આવશે ગુજરાતની રાજનીતિનો રહીને તે પણ મને છે। બીજી વાત એ પણ આવી રહી છે કે જે ભગાભાઈ બારડ છે, જે ઇસ્યુ ચાલી રહ્યો છે, ભગાભાઈ બારડનો જે સસ્પેન્શન કરવાનો મુદ્દો ચાલી રહ્યો છે તેને લઈને પણ કદાચ આ પત્રકાર પરિષદ હોઈ શકે છે, અને તેને સમર્થનમાં આ તમામ નેતાઓ હોઈ શકે છે। તમામ તર્કો તમામ વાતો બહાર આવી રહી છે, પરંતુ સ્પષ્ટતા 4 વાગે જ થશે, પરંતુ તે પહેલાની આ બધી બેઠકોની કસરત જે કોંગ્રેસ પાર્ટી કરી રહી છે પ્રદેશના પ્રભારી હોય
પ્રદેશના પ્રમુખોએ તેની એનડી ચેમ્બરમાં બેઠકો ચાલી રહી છે, તેમાં અલ્પેશ ઠાકોર પણ જોડાયા છે, દલીલ કગથરા પણ જોડાયા છે. જે રીતે સૌરાષ્ટ્રમાં જે નુકસાન થયું છે કોંગ્રેસ પાર્ટીને તેની સરભર કરવા માટે પાટીદાર નેતાઓના સંપર્કમાં પણ પ્રદેશના પ્રભારી છે અને પ્રદેશના પ્રભારી સત્તાઓ સંપર્ક કરી રહ્યા છે. પ્રણવ, એક તરફ આ ચૂંટણીની વાત છે અને 26 બેઠકોની વાત છે, વાત માત્ર અમદાવાદ કે ગાંધીનગરથી સીમિત નહીં રહે. એક તરફ પરેશ ધાનાણી સામે પણ નારાજગી સામે આવી રહી છે, રાજીનામા સુધીની માંગ કરવામાં આવી રહી છે અમરેલીથી સિનિયર નેતાઓ દ્વારા. ત્યારે આ બેઠકમાં તેને લઈને કોઈ ચર્ચાઓ થાય તેની શક્યતાઓ ખરી? ચોક્કસ, તમે જે કહી રહ્યા છે મહત્વપૂર્ણ વાત છે, કારણ કે અમરેલીમાં એક વિરોધનો સૂર પરેશભાઈ અને પ્રતાપ ઉઘાત છે તેના વિરુદ્ધ થયો છે. કારણ કે પ્રતાપ દુધાતનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે અમરેલી લોકસભા બેઠકને લઈને, પરંતુ અમરેલીની બેઠક એવી છે કે જે વિપક્ષના નેતા પરેશ ધાનાણી વિશ્વાસમાં લીધા વગર તે જાહેર નહીં થાય. તેને લઈને એ પણ માનવામાં આવ્યું છે કે પ્રતાપ દુધાત જે છે તે પ્રતાપ દુધાત એ જે પરેશ ધાનાણી છે તેના બહુ અંગત અને નજીકના માનવામાં આવી રહ્યા છે, એ તેની ટિકિટ કન્ફર્મ છે. અને સાથે જ જીની ઠુમર, જે વિજય ઠુમરના પુત્રી છે, તેનું નામ પણ આગળ ચાલી રહ્યું છે. પરંતુ વિરોધનો વંટોળ ચાલી રહ્યો છે, તેને ડેમેજ કરવા, જે ડેમેજ થયેલું છે કોંગ્રેસ પાર્ટીને તેને કંટ્રોલ કરવા માટે પણ કોંગ્રેસ પાર્ટીની કવાયત હાથ ધરી છે. અને તમામ સમીકરણો પ્રદેશના પ્રભારી ગુજરાતના પ્રવાસે છે, એનું કારણ એ જ છે કે તમામ લોકો સાથે તે વન ટુ વન સાંભળી રહ્યા છે, વાતચીતો કરી રહ્યા છે, અને જે ડેમેજ થઈ રહ્યું છે કોંગ્રેસ પાર્ટીને તેને કંટ્રોલ કરવાનું કામ અહીં કોંગ્રેસના પ્રભારી કરી રહ્યા છે. તેથી તમામ લોકો સાથે બેઠકો કરી રહ્યા છે, સીડબ્લ્યુસીની બેઠક હોય, જનસભાની રેલી હોય, આ તમામ મુદ્દે અહીં જનરલ ચર્ચાઓ ચાલી રહી છે. બિલકુલ પ્રણવ, એક તરફ એવું પણ કહી શકાય કે જ્યાં છેલ્લા થોડા સમયથી, ને આપણે જો ગઈકાલની તાજી જ વાત કરીએ તો ધારાસભ્યો જે છે કોંગ્રેસના, જેઓ પોતાના વિસ્તારમાં મજબૂત પકડ ધરાવી રહ્યા હતા વિધાનસભા ચૂંટણીમાં, તેઓ એ બેઠક પરથી જીત હાંસલ કરીને કોંગ્રેસના જંબે એ બેઠક કરી હતી. એટલે ગુજરાતમાં ઘણી એવી બેઠકો છે, ખાસ કરીને સૌરાષ્ટ્રની, જે કોંગ્રેસ પાસે છે અને કોંગ્રેસના ધારાસભ્યો જે ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યારે હવે જે બાકી બચેલા ધારાસભ્યો છે, જે કોંગ્રેસના કહી શકાય કે કોંગ્રેસના મહત્વપૂર્ણ એવા સભ્યો છે કે જે કદાચ ચૂંટણીમાં મદદરૂપ સાબિત થઈ શકે, તેવા વધુ કેટલાક ધારાસભ્યો ભાજપમાં ન જોડાય તે માટેની રણનીતિ, કે પછી નારાજ ધારાસભ્યોને કઈ રીતે મનાવી શકાય તે માટેના પ્રયત્નોની પણ ચર્ચા આ બેઠકમાં કરાઈ શકે? જણા ચોક્કસે મળી શકે, કારણ કે જે રીતે કોંગ્રેસના ધારાસભ્યોમાં નારાજગી આવી રહી છે તેને લઈને પણ ડેમેજ કોંગ્રેસ પાર્ટીને થઈ રહ્યું છે. આપણે ભૂતકાળમાં જોયું હશે કુંવરજી બાવળિયાઓ કે બીજા અન્ય જે નેતાઓ છે તે જઈ રહ્યા છે, તેને લઈને પણ કોંગ્રેસ પાર્ટીમાં ચિંતા છે, અને કોંગ્રેસ પાર્ટી તે ચિંતાને દૂર કરવા માટે આ પ્રકારની વાતો થઈ રહી છે અને તમામને ડેમેજ તે કંટ્રોલ કરવા માટે પ્રદેશના પ્રભારી ખુદ છે, તમામ સાથે બેઠકો કરી રહ્યા છે. જે મેં પહેલા કહ્યું પ્રમાણે અનેક જે નેતાઓ એવા છે કે જે ભારતીય જનતા પાર્ટીના સંપર્કમાં છે, તેથી તે લોકો ન જાય અને કોંગ્રેસ પાર્ટીમાં જ રહે તે પ્રકારની પણ સ્થિતિ છે. અને તેને લઈને જ પ્રભારી અસ્તત બેઠકો કરી રહ્યા છે, પોતે વોચ કરી રહ્યા છે. તેને લઈને જ જે કોંગ્રેસના જે સૌરાષ્ટ્રના ધારાસભ્ય પ્રગટા તેની સાથે પણ તેઓએ એક મીટિંગ કરી હતી, અને મીટિંગમાં એ વાત થઈ હતી કે જે કોંગ્રેસના ધારાસભ્યો ટાર્ગેટમાં છે ભારતીય જનતા પાર્ટીના, તે ટાર્ગેટને કઈ રીતે તોડી શકાય તે રણનીતિનો ભાગ છે, અને રણનીતિ બનાવવા માટે પ્રભારી ગુજરાતમાં છે. જી બિલકુલ પ્રણવ, આભાર. આ બેઠક બાદ જોવાનું રહેશે કે આખરે આ બેઠકમાં કયા પ્રકારની રણનીતિ ઘડવામાં આવી હોઈ શકે, પરંતુ હાલ તો કોંગ્રેસ માટે ચર્ચા કરવા માટે અનેક મુદ્દાઓ ચોક્કસથી છે. તે પછી નારાજ ધારાસભ્યોને પોતાની પાસે જ રાખવાના હોય, પરેશ ધાનાણી સામેની નારાજગી જે છે દૂર કરવાની હોય, કે પછી કઈ રીતે ચૂંટણી જે આવનારી આવી રહી છે 26 બેઠકો પરથી મોટાભાગની બેઠકો જે છે તે ભાજપ પાસેથી ઝૂંટવી લેવાની હોય, આ તમામ બાબતો પર લઈને હાલ તો આ રણનીતિ ઘડવામાં આવી શકે છે અને ચર્ચા કરવામાં આવી શકે છે આ બેઠક દરમિયાન. અન્ય સમાચારો સામે આવી રહ્યા છે આણંદથી, કે જ્યાં રેતી ખનન અને ઝાડ કટિંગને લઈને સરપંચ દ્વારા વિરોધ કરાયો છે. સરપંચ દ્વારા વિરોધ કરાતા સરપંચ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. અહીંના ગામના સરપંચ પર હુમલાનો બનાવ સામે આવ્યો છે. અહીંમાં તથા ઉમરેઠના ગ્રામજનોએ સરપંચની તરફેણમાં ડીએસપીને રજૂઆત કરી છે. તો આ સાથે જ હુમલો કરાતા સરપંચને ગંભીર હાલતમાં કરમસરની શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. 100થી વધુ ગ્રામજનોએ આ હુમલાના વિરોધમાં ડીએસપીને રજૂઆત કરી હતી. ઉલ્લેખનીય છે કે રેતી ખનન અને ઝાડ કટિંગને લઈને સરપંચ દ્વારા વિરોધ જાહેર કરવામાં આવ્યો, તો તેમના પર હુમલો કરવામાં આવ્યો. હાલ તો તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ અંગે ગ્રામજનોએ રજૂઆત પણ કરી છે અને ફરિયાદ પણ નોંધવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સરપંચ પર જે હુમલો કરવામાં આવ્યો હતો તેને લઈને ફરિયાદ દાખલ કરાયા બાદ પગલાં પણ લેવામાં આવશે, ત્યારે આ અંગે વધુ માહિતી અમારા સંવાદદાતા ઘનશ્યામ પટેલ આપી રહ્યા છે. ઘનશ્યામ, સરપંચ પર હુમલાનો બનાવ સામે આવ્યો છે, જાણવા માંગીશું આખો મામલો શું હતો?
તેના ચોક્કસપણે જણાવી દઈશ કે આણંદ જિલ્લામાંથી પસાર થતી મહીસાગર નદીમાં છેલ્લા કેટલાક વર્ષોથી જે ખાણ ખનિજ વિભાગની જે આડમો કહી શકાય એની આડમો જે રેતી ખનનનું કામ ચાલી રહ્યું છે, અહીમા ગામ પાસેથી પણ મહીસાગર નદી પસાર થઈ રહી હતી, ત્યાંથી પણ કેટલાક છેલ્લા સમયથી ત્યાંથી રેતી ખનન થઈ રહ્યું હોવાનું સરપંચના ધ્યાને આવતા સરપંચે ગત રોજ આ અંગે એક જે જંગલ કટિંગ છે અને તે સાથે સાથે રેતી ખનન મામલે કેટલાક લોકોને સાવચેત કરતા આ લોકોએ સરપંચ પર હુમલો કર્યો હતો, જેને લઈને સરપંચને ગંભીર ઇજાઓ થતા તેમને સારવાર અર્થે કરમસદ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જોકે ઘટનાને લઈને જે ગ્રામજનો છે તેમણે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને સરપંચની તરફેણ કરીને જે આ જે રેતી ખનન કરી રહ્યા છે જે માફિયાઓ છે તેમના વિરુદ્ધ DSPને પણ રજૂઆત કરી છે. અને હાલ એવી પણ ખબર આવી રહી છે કે 100 થી 200 જેટલા ગ્રામજનો DSP કચેરીએ રજૂઆત કરવા જઈ રહ્યા છે. જરના બિલકુલ આભાર ઘનશ્યામ. વિપક્ષ નેતા પરેશ ધાનાણી સામે તેમના જ ગઢમાં વિરોધનો વંટોળ ઉઠ્યો છે. નેતા વિપક્ષ ધાનાણી અને ધારાસભ્ય પ્રતાપ દુધાત સામે અમરેલી જિલ્લા પંચાયતના સદસ્યો મેદાને આવ્યા છે. કોંગી જિલ્લા પંચાયતના 3 સદસ્યોએ ધાનાણીના રાજીનામાની માંગ કરી છે. જિલ્લા પંચાયતની સિંચાઈ સમિતિના ચેરમેન ભરત ગીડાએ ધાનાણી અને દુધાત સામે સવાલ ઉઠાવ્યા છે. વિશપડી બેઠકના લાલભાઈ મોર, આંબરડી બેઠકના દીપક માલાણી અને ભરત ગીડાએ પ્રદેશ કોંગ્રેસે પત્ર લખ્યો છે, જેમાં વિપક્ષ નેતા ધાનાણી રાજીનામું આપે તે પ્રકારની માંગ કરાઈ છે. તો 4 ધારાસભ્યના રાજીનામા બાદ વિપક્ષ નેતા ધાનાણીના અમરેલીમાં કોંગ્રેસે બળવો પોકાર્યો છે. સાવરકુંડલાના ધારાસભ્ય પ્રતાપ દુધાત સામે પણ મોરચો શરૂ થયો છે. હાલ તો કોંગ્રેસે એક સાંધે ત્યાં 13 તૂટે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે.